જય હનુમાન. હનુમાનજીની નમ્રતા. રામ ભક્ત હનુમાન સીતાજીની શોધમાં નીકળ્યા હતા ત્યારનું ચરિત્ર સાંભળીએ. હનુમાનજી સાગર ઉપરથી પસાર થઈ લંકા તરફ જઈ રહ્યા હતા. સાગરની વચ્ચે સુરસા નામે એક વિશાળકાય રાક્ષસી સમુદ્રમાંથી પ્રગટ થઈ. તેણે હનુમાનજીને રોક્યા અને બોલી, હે મૂર્ખ પ્રાણી, તું કોણ છે? થોભી જા. આ મારો પ્રદેશ છે, સુરસા પ્રદેશ. અહીંથી કોઈ મારી મરજી વગર પસાર થઈ શકતું નથી. અને હા, જો જાય તો ફક્ત મારા મુખમાં જ. તેની તને ખબર છે? હનુમાનજી થોભ્યા, બે હાથ જોડ્યા, શિસ્તતાથી પોતાની ઓળખ આપી. માતા પ્રણામ, હું પવનપુત્ર હનુમાન છું. પ્રભુ શ્રીરામનો પરમ ભક્ત અને દાસ છું. સીતા માતાની શોધમાં જઈ રહ્યો છું. એમનું અપહરણ થયું છે. તેઓ લંકામાં છે એવું જાણવા મળ્યું છે. વળી લંકા જવા માટે આ એક જ માત્ર રસ્તો છે. તમારા પ્રદેશમાંથી તમારી પરવાનગી વગર પસાર થવા માટે હું માફી માગું છું. તમારો અનાદર કરવાનો મારો કોઈ ઈરાદો નથી. કૃપા કરીને મને રજા આપો મૈયા. અહંકારી સુરસા થોડી વધારે રોફ કરીને જોરથી હુંકારીને બોલી, હું કોઈને ઓળખતી નથી. મારે તારા કે તારા પ્રભુ શ્રીરામ વિશે કંઈ જાણવું નથી. તારે તો હવે બસ મારા મુખમાં જ જવું પડશે. એમાંથી જો તું જીવતો બહાર આવીશ તો બીજે કંઈક જઈ શકીશ ને. હા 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 હા, મરવા તૈયાર થઈ જવા નર. હનુમાનજી તો ખૂબ જ શક્તિશાળી હતા. તેઓ ધારે તો પળવારમાં સુરસાને પરાસ્ત કરીને આગળ જઈ શકે. પણ તેઓ અત્યંત ગુણવાન પણ હતા. નમ્રતા ક્યારેય ના છોડે. ફરીથી એમણે વધુ નમ્રતાથી વિનંતી કરી, માતા, હું ખુશીથી તમારા મુખમાં પ્રવેશી જાઉં, પણ અત્યારે મારા પ્રભુના કાર્યમાં અડચણ બનવા જો મૃત્યુ આવે તો એ મારાથી ના સ્વીકારી શકાય. એકવાર પ્રભુનું કાર્ય પાર પડી જાય પછી સુખેથી મને આરોગજો. હું મારી જાતે તમારી સામે હાજર થઈ જઈશ. જાઓ, વચન આપું છું માતા. સુરસાને હનુમાનજીની નમ્રતા જોઈને નવાઈ લાગી, છતાં એમણે અકળાઈ ન છોડી અને કહ્યું, કોઈ પણ પ્રાણી માટે કે કોઈ પણ કારણ માટે મારો નિયમ નહીં તૂટે. તારે મારા મુખમાં બેસવું જ પડશે. એમ કહીને સુરસાએ એનું કદ ખૂબ વધારી દીધું અને મોં ખોલ્યું. હનુમાનજીને થયું કે અહીં વિનંતી ચાલવાની નથી અને અવિવેક અનાદર કરવો નહોતો. થોડું વિચારીને તેઓ બોલ્યા, ભલે માતા, જો તમે ઈચ્છતા હો તો એમ જ થશે. હું તમારા મુખમાં પ્રવેશ કરવા જાઉં છું. એમ કહીને તેઓ એક નાનકડા થવા માંડ્યા. હનુમાનજીએ તેમનું કદ એક મચ્છર જેટલું કરી દીધું અને સુરસાના મુખમાં પ્રવેશી ગયા. સુરસા મુખ બંધ કરવા માંડી, પરંતુ હનુમાનજી તરત જ અંદર જઈ બહાર આવી ગયા. સુરસાનું મુખ બંધ થયું ત્યારે તેઓ પાછા મૂળ કદમાં આવી જઈને ખૂબ જ આદરથી ભાવથી બોલ્યા, માતા, તમારી ઈચ્છા પૂરી થઈ. તમારું માન રાખવા મેં બિલકુલ તમારા કહેવા પ્રમાણે તમારા મુખમાં પ્રવેશ કરી લીધો. હવે મહેરબાની કરીને મારા પ્રભુનું કાર્ય પૂર્ણ કરવા જવાની રજા આપો. આ વખતે સુરસાની બધી અકળાઈ ઓગળી ગઈ. તે સ્મિત સાથે બોલી, વત્સ, તારી નમ્રતાએ મારું મન જીતી લીધું. તું તારે સુખેથી જા. મારા આશીર્વાદ પણ તારી સાથે લેતો જા. તારા જેવા ભક્ત પામીને તો ભગવાન પણ ધન્ય ધન્ય થઈ જાય. જા, તને તારા કાર્યમાં પૂર્ણ સફળતા પ્રાપ્ત થશે. વિજયી ભવ. જોયું ને મિત્રો, નમ્રતા કેટલી બધી અસરકારક છે. હનુમાનજીની નમ્રતાનો અહીં વિજય થયો. વિનય, વિવેક, શિષ્ટાચાર જેવા સદ્ગુણો દુશ્મનને પણ દોસ્ત બનાવી દે છે. વળી ગમે તેવા વિઘ્નો આવે તો પણ આપણને મળેલી ભગવાનની સેવા ન છોડવી જોઈએ તેવું હનુમાનજી આપણને શીખવે છે.